દૂર દૂર સુધી જ્યાં તમારી નજર ઠરે ત્યાં ઉડતી ધૂળ, સૂકા ઝાડવા અને વેરાન જમીન, અને આ વિસ્તારના લોકોની પાણીની આશામાં વલખા મારતી જિંદગી, કંઈક આવી સિચ્યુએશન હતી એ વખતે ગુજરાતની. આ સમય દરમિયાન જ્યારે ગુજરાતના લોકોની વરસાદની રાહ જોવામાં નજર આકાશ તરફ રહેતી, ત્યારે આ વિસ્તારના લોકો માટે રાણી દ્વારા બનાવેલી વાવ આ વિસ્તારના લોકો માટે વરદાન રૂપ સાબિત થાય છે. આ વાવ એટલે અમદાવાદ શહેરથી 18 કિલોમીટર દૂર આવેલી અને અડાલજ ગામ ખાતે આવેલી અડાલજની વાવ. આમ તો ગુજરાતની અંદર 120થી પણ વધારે વાવો આવેલી છે. અરે અમદાવાદમાં જ 15-20 જેટલી વાવો છે, અને આ બધી જ વાવોની અંદર સૌથી ભવ્ય વાવ એટલે કે આ અડાલજની વાવ. આ બધી જ વાવોની અંદર 15મી સદીમાં એટલે કે ગુજરાતના સ્વતંત્ર સલ્તનતના સમયમાં બનેલી આ સૌથી અલંકૃત વાવ છે. આ વાવની મજબૂતાઈ એટલી બધી છે કે 2001નો ભૂકંપ આવ્યો તો પણ આ વાવની એક કાંકરી પણ આજે ડગી નથી. પાંચ મજલાની બનેલી આ અડાલજની વાવના દરેક સ્તંભ ઉપર તમે જોશો કે બેનમૂન કોતરણી જોવા મળે છે. આ બેનમૂન કોતરણી એટલી બધી બારીક છે કે એમાં ઘણી બધી ભૌતિક ભાત અને ફૂલ પાંદડીની ભાત તમને જોવા મળશે. ઇસ્લામિક શૈલીમાં બનેલી આ વાવની અંદર કલ્પ વૃક્ષથી માંડીને નાના નાના ફૂલ પાંદડીઓ તથા ઘણી બધી ભૌમિતિક ભાતો તમને જોવા મળે છે. આ ઉપરાંત તમને અહીંયા ઘણા બધા દર્પણ કન્યાઓના પણ શિલ્પ છે, અને સાથે શૃંગાર કરતી નારીઓના પણ શિલ્પ તમને આ વાવની ઉત્કૃષ્ટ કોતરણીમાં જોવા મળે છે. તમે જાણો છો કે આ સુંદર મજાની વાવ પાછળ એક દુઃખદ ઇતિહાસ પણ જોડાયેલો છે. વાત છે 15મી સદીની. ત્યારે આજના ગાંધીનગર આસપાસના વિસ્તારમાં વીરસિંહ વાઘેલા નામે પ્રજાપ્રેમી રાજા રાજ કરતો હતો, અને તેમના પત્ની રાણી રૂડાબાઈ ઉર્ફે રૂપબાઈ એ ના માત્ર સુંદર હતા પણ સાથે સમજદાર અને દૂરદર્શી વિચારધારા ધરાવનાર પણ હતા. તેમની સુંદરતાની ચર્ચા ચારેકોર હતી. બાજુમાં અમદાવાદના બાદશાહ એટલે કે મોહમ્મદ બેગડાના કાને પણ આ રાણી રૂડાબાઈની સુંદરતાના વખાણ સંભળાયા.
બીગડો રૂડાબાઈને કોઈ પણ ભોગે મેળવવા અધીરો બને છે અને આ બાજુ વીરસિંહ એ દુષ્કાળથી પીડાતી પોતાની પ્રજા માટે એક ઊંડી વાવનું નિર્માણ કાર્ય એ ચાલુ કરાવે છે. થોડા સમય બાદ મોહમ્મદ બેગડો એ વીરસિંહના રાજ્ય પર હુમલો કરે છે અને પોતાની સેનાથી પણ કંઈક ઘણી વિશાળ સેના સાથે એ યુદ્ધમાં ઉતરે છે અને આ યુદ્ધમાં બહાદુરીપૂર્વક લડતા લડતા વીરસિંહ વીરગતિ પામે છે. રાણી રૂડાબાઈ પોતાના પતિના મૃત્યુના સમાચાર સાંભળી અને એ સમયના રિવાજ મુજબ સતી થવાની તૈયારી કરે છે. ત્યાં બેગડાના સૈનિકો આવી પહોંચ્યા અને રૂડાબાઈને સતી થતા રોકી બેગડા સામે હાજર કરે છે. બેગડો રાણી સામે લગ્નનો પ્રસ્તાવ રાખે છે અને પોતાના પતિના મૃત્યુ પછી પણ તેમણે પોતાની પ્રજા માટે આ વાવના મહત્વને સમજ્યું અને તેને બનાવવાના પ્રયાસ ચાલુ રાખ્યા અને આ જ પ્રયાસ રૂપે તેઓ બેગડા સાથે લગ્નના પ્રસ્તાવની હા કરે છે. પણ એ શરત સાથે કે વીરસિંહે જે વાવના નિર્માણ કાર્યની શરૂઆત કરાવેલી એ વાવને પૂર્ણ કરાવી લોકો માટે ખુલ્લી મૂકવામાં આવે અને આખરે એ બેગડો માની જાય છે અને પહેલા કરતાં પણ ભવ્ય એ વાવનું નિર્માણ કરાવે છે. નિર્માણ પૂરું થતાં રૂડાબાઈ એ વાવને જોવા આવે છે અને વાવ હવે લોકોને કામ આવશે એ વાતથી ખુશ થાય છે. તેઓ પોતાના પતિના અધૂરા કાર્યને પૂરું કરી એ જ વાવમાં ઝંપલાવી અને સ્વર્ગ સિધાવે છે. આજે આ મહેલ જેવી ભવ્ય વાવને જોઈ લોકો વિચારી પણ ન શકે કે તેની પાછળ એક રાણીએ પોતાના જીવની આહુતિ આપી છે. અષ્ટકોણ આકાર ધરાવતી આ વાવ મુખ્ય 4 સ્તંભ પર બનેલી છે. કોઈ પણ જાતની સિમેન્ટના ઉપયોગ વગર તેને રેતિયા પથ્થરથી બનાવવામાં આવી છે. લગભગ એ સમયે 5 લાખના ખર્ચે તૈયાર થયેલી આ વાવ એક અનોખી ખાસિયત ધરાવે છે કે બહારના તાપમાન કરતાં પણ અંદરનું તાપમાન એ 4 થી 5 ડિગ્રી ઠંડકનો અનુભવ કરાવે છે. અહીં 3 ઇંચના હાથીથી લઈને પાણીના કુંજો, દર્પણ કન્યાઓ, વાળ ઓળતી સ્ત્રીઓ, વલોણું કરતી સ્ત્રીઓ અને ડમરૂ સાથે ભૈરવ, નૃત્ય કરતી સ્ત્રીઓ, નાટ્યકલાની અવનવી મુદ્રાઓ પણ કોતરાયેલી છે. વાવમાં પગથિયા દ્વારા 50 ફૂટ ઊંડા પાણીના કૂવા સુધી પહોંચાય છે. બાજુમાં પશુઓ તથા સિંચાઈ માટે અલગથી કૂવો બનાવવામાં આવ્યો હતો કે જેના પર ગરગડી દ્વારા પાણી ખીંચવાની પણ વ્યવસ્થા હતી. 3 મુખવાળી આ વાવ એ જયા પ્રકારની વાવ છે જે 5 માળ ધરાવે છે અને દરેક માળ કંઈક અલગ વિશેષતા ધરાવે છે. જેમ કે પહેલા માળે ગણેશજીની રિદ્ધિ સિદ્ધિ સાથે સ્થાપના કરવામાં આવેલ છે, જ્યારે બીજા માળે વીરસિંહની કુળદેવી એટલે કે વાઘેશ્વરી અંબાજીની સ્થાપના કરવામાં આવેલ છે કે જ્યાં આજુબાજુના વિસ્તારના નવદંપતીઓ લગ્ન પછી દર્શનાર્થે આવે છે. અને મંદિરની બાજુમાં એક ઝરૂખામાં લેખ આવેલ છે કે જે બ્રાહી લિપિમાં છે. તેમાં વાવ ક્યારે બની, કોણે બનાવી, પથ્થર ક્યાંથી લાવ્યા, કેટલા ખર્ચે બની તેની વિગતો આપેલી છે. ત્રીજા માળે 9 કળશની સ્થાપના છે જે નવદુર્ગાનું પ્રતીક મનાય છે
ચોથા માળે સમુદ્ર મંથનનું શિલ્પ કંડરાયેલું છે અને પાંચમા માળે રાજાએ નવગ્રહોનું નિર્માણ કરાવ્યું હતું. અહીં આવેલ કલ્પવૃક્ષની કોતરણી આજના એન્જિનિયરોને અચંબિત કરી મૂકે એવી છે. અહીં ફૂલો, ભૌમિતિક ડિઝાઇન અને કમાનો ઇસ્લામિક વાસ્તુકલા મુજબ છે, તો મૂર્તિઓ, કળશો એ હિન્દુ જૈન સ્થાપત્ય કલાની સાક્ષી પૂરે છે. વાવના નિર્માણની શરૂઆત શું રાજા વીરસિંહે જ કરી હશે કે પછી એમની યાદમાં રાણી રૂડાબાઈએ? શું મહેમૂદ બેગડો સાચે જ રાણીથી લગ્ન કરવા ઈચ્છતો હતો કે પછી માત્ર લોકોના હિત માટે આ વાવ બનાવવાની રજા આપી? એક જ કહાનીને અલગ અલગ દ્રષ્ટિકોણથી જોઈ શકાય છે. ઇતિહાસ એક એવો વિષય છે જે સંપૂર્ણ સત્ય હોવો કઠિન છે, પણ આજ તો વીરસિંહ, રૂડાબાઈ અને બેગડો આ વાવની ચારે બાજુ વીંટળાયેલ હોય એવી અનુભૂતિ થાય છે. અડાલજની વાવના આ સફરમાં મિત્રો આપણી સાથે એક જર્મન ટુરિસ્ટ મળ્યા છે, તો એમને થોડુંક પૂછીએ કે તેમને આ વાવ વિશે કે આ સ્થાપત્ય વિશે કેવું લાગી રહ્યું છે. હેલો મેમ, વોટ્સ યોર નેમ? Renate. રેનાતે. મેમ જર્મનથી બિલોંગ કરે છે, એમનું નામ છે રેનાતે. મેમ, હાઉ ફીલ્સ ઇન ગુજરાત? હાવ યુ ફીલ્સ ઇન ગુજરાત? It's a nice place. It's nice place. Yes. And what about this place? Very interesting. Very interesting. Yes, You know the history of this place? I have read a little bit about Little bit. And what about the architectural portion of this stepwell? Very great. વેરી ગ્રેટ. Yes. મેમ કહે છે કે આ આર્કિટેક્ચર જે સ્કલ્પચર છે એકદમ જબરજસ્ત છે. હાઉ મેની ડેઝ યુ આર કમિંગ, હાઉ મેની ડેઝ યુ આર ઇન ગુજરાત? 20. 20 days. 20 days. And what about your point of view about the Gujarat tourism? I think it's a good tourism. Yes, it's Good developed. Yes, good developed. And And I don't know so much because I started my tour now the last 2 days and I will go around to Dwarka, Somnath, Gir. યસ, તો મેમ દ્વારકા, સોમનાથ જઈ આવ્યા છે, સાથે અમદાવાદ પણ ફરી રહ્યા છે, કહી રહ્યા છે કે ગુજરાતનું ટુરિઝમ બહુ જ સરસ છે અને એને ડેવલપ પણ થઈ રહ્યું છે. તો આપણે બધાએ ગુજરાતી તરીકે પણ એમ કહેવાય ને ગર્વ અનુભવવો જોઈએ. થેન્ક યુ મેમ શેરિંગ યોર એક્સપિરિયન્સ વિથ અસ. વી આર વેરી ગ્રેટ થેન્કફુલ ટુ યુ એન્ડ નાઇસ ટુ મીટ યુ. Thank you. મિત્રો આપણી સાથે આજે એક જેરુસલેમથી ટુરિસ્ટ મળ્યા છે. એ ટુરિસ્ટની સાથે થોડી ગપસપ કરી. હેલો સર, વોટ્સ યોર નેમ? Amer. વોટ? Amer. Amer. Name of Sir Amer. What about this place and what about Sir Gujarat tourism? It is very good place. Yes. It is very good arrangement. Yes. Very good dealing with Yes. people. Yes. People are very kind. Yes. I never seen before people very kind like this. Yes, I yes. was near in Europe. It was not similar to these people. These people are simple people, Yes. good dealing, Yes. respectful Yes. men and women, and so on. ઓકે. સર એમ કહે છે કે ગુજરાતની વાત કરીએ તો આ જે સ્થાપત્ય છે ને બેનમૂન છે, આવું હજુ સુધી એમને નથી જોયું. સાથે એમ પણ કહે છે કે ગુજરાતના જે માણસો છે બહુ જ કાઇન્ડ છે, હમ્બલ છે અને રિસ્પેક્ટફુલ પણ છે. સર, યુ આર વિઝિટ ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાત ઓર ઇન્ડિયા? 2 months. 2 months. Yes. He is here from 2 months and visit all the tourist place of Gujarat and he is very impressed with all the architecture of Gujarat. है ना sir? Yes. Yes, yes. Thank you sir. It's Nice very, to meet very you. engineering design. Yes. This is means that the Asian people here in India are very strong, wide-minded also to build this building. Yes. Thank you sir. Yes, Thank you. okay. Nice to meet you and have a great day sir. Thank you. Okay, thank you. આપણી સાથે એક બીજા ટુરિસ્ટ છે જે અહીંયા ભણે પણ છે અને સાથે પોતે પશ્ચિમ બંગાળથી બિલોંગ કરે છે અને અહીંયા ભણે છે. સાથે સાથે એમ કહેવાય ને કે ફ્રી થવા માટે, પોતે ફ્રેશ થવા માટે આપણા જે હેરિટેજ પ્લેસ છે તેમની વિઝિટ પણ કરી રહ્યા છે. मैम आपका नाम क्या है? Frimoy. श्रीमोय. मैम पश्चिम बंगाल से बिलोंग करते हैं, यहाँ पढ़ते भी है और उसके साथ में यहाँ के जो कल्चरल प्लेसेस है, जब संडे वगैरह कुछ छुट्टी
छुट्टियों के दिन होते तब वो घूमने भी जाते। तो मैम कैसा लग रहा है स्थापत्य? अच्छा लगा, बहुत ही अच्छा लगा। मतलब इसका मैंने 2 साल से बहुत सुना है इस जगह के बारे में, लेकिन फाइनली आज टाइम हुआ आने का। यस तो आके इट इज़ अ डे वेल स्पेंड। यस मैम, आप पश्चिम बंगाल से बिलोंग करते हो, तो वहाँ से और यहाँ आप पढ़ाई के लिए ही आई थिंक आए हुए हो। तो यहाँ का टूरिज़्म और यहाँ का जो जैसे आप देख रहे हो कि यहाँ के जो स्कल्पचर्स है, जो एंशियंट मॉन्यूमेंट्स है, वो आप कितने देखे अभी? 1-2 देखे कि और भी अहमदाबाद में देखे हैं आपने? एंशियंट स्ट्रक्चर तो ये मेरा पहला ही है अहमदाबाद अच्छा। में, और बाकी आप सजेस्ट कीजिए, मैं जाऊंगी अभी Yes. और टाइम हो तो। चौकस मैम बोलते हैं कि ये उनका पहला स्ट्रक्चरल प्लेसेस है कि जहाँ उन्होंने घूमा है और देखा है। उनसे बहुत इम्प्रेस भी हुए और हमसे बात भी की, हमने इसकी हिस्ट्री भी बताई है। तो आई थिंक उनके लिए भी एक अच्छा दिन रहा है और हमारे लिए भी अच्छा दिन रहा है। थैंक यू।